જે આપણે પાક એક જ ભણીએ છીએ એમાં એક એક ટોપિક આપણે ભણતા જઈએ છીએ. તો પહેલા પાકનું નામ શું છે, પૂનમે શું જોયું, એમાં પાના નંબર આપણે ચાર અડધું શીખી ગયા. હવે પાના નંબર ચારનું બાકીનું જે છે એ આજે આપણે શીખવાના છીએ. તો એમાં શું શીખવાના છે, જીભથી પાણી પીતા હોય તેવમાં લીલો રંગ પૂનો છે, જીભથી અને હોઠથી પાણી પીતા હોય તેમાં લાલ રંગ પૂરવાનો છે. હવે પ્રાણીઓ આપણે જોઈએ, પ્રાણીઓ એ જ્યારે પાણી પીતા હોય તો અમુક પ્રાણીઓ જીભનો ઉપયોગ કરીને પાણી પીશે અને અમુક પ્રાણીઓ એવા હોય કે જે પાણી પીવા માટે શેનો ઉપયોગ કરશે, હોઠથી. શેનો ઉપયોગ કરશે, હોઠથી, બરાબર છે. તો આપણે અહીંયા વર્ગીકરણ કરવાનું છે, જીભથી પાણી પીતા હોય તેમાં કયો રંગ પૂરશું, લીલો, અને હોઠથી પાણી પીતા હોય તેમાં આપણે લાલ રંગ પૂરવાનો છે. પાઠ્યપુસ્તકના પાના નંબર ચારમાં તમારે ચિત્ર આપેલા છે, અહીં મેં નામ લખ્યા છે, ચિત્રો દોર્યા નથી, બરાબર છે. તો એમાં પહેલું ચિત્ર આપેલું છે ગાયનું, તમે જોશો પાઠ્યપુસ્તકનું પાના નંબર ચારમાં પહેલું ચિત્ર છે ગાય. તો ગાય જીભથી પી શકે હોઠથી, તો આપણે અહીંયા રંગનું નામ લખશું, બોલો, હોઠથી પી શકે જીભથી, તો હોઠથી, હોઠથી પીતા હોય એમાં આપણે લાલ રંગ પૂરવાનો છે. કયો રંગ પૂરવાનો છે, લાલ રંગ, બરાબર છે. ચલો બીજું, વાંદરો, તો વાંદરો પાણી પીવા માટે જીભથી ઉપયોગ કરશે તો હોઠનો, તો એ પણ હોઠનો ઉપયોગ કરશે, તો એમાં પણ આવશે લાલ રંગ, બરાબર છે. ચલો કૂતરો, તો કૂતરો શેનાથી પાણી પીશે, જીભથી કે હોઠથી, તો જીભથી, એ જીભ આગળ કાઢીને જીભ વડે ચાટીને એ પાણી પીશે, તો એમાં કલર કયો આવશે, લીલો. કયો આવશે, લીલો. આમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. અહીંયા મેં કલરનું નામ લખી દીધું છે, તમારે ફક્ત કલર પૂરવાના રહેશે. ચલો હરણ, હવે હરણ જે છે એ શેનાથી પીશે, જીભથી કે હોઠથી, તો એ હોઠથી પીશે. શેનાથી પીશે, હોઠથી, હોઠથી એટલે લાલ રંગ, લાલ. ચલો ભેંસ, ભેંસ જીભથી કે હોઠથી, તો હોઠથી આવે, એમાં પણ લાલ રંગ. ચલો આગળ કયું છે પ્રાણી, સિંહ, કયું પ્રાણી છે, સિંહ, તો સિંહ શેના વડે પાણી પીશે, જીભથી કે હોઠથી, તો જીભથી, તો એમાં આવશે લીલો રંગ. ચલો આગળ ગધેડો, તો ગધેડો શેના વડે પાણી પીશે, જીભ કે હોઠ, તો ગધેડો આવશે હોઠથી, તો એમાં પૂરો રંગ લાલ. ચલો બકરી, તો બકરી પણ હોઠથી પીશે, તો એમાં પણ પૂરો લાલ રંગ. ચલો હવે કયું પ્રાણી આવ્યું, બિલાડી, તો બિલાડી શેના વડે પાણી પીશે, જીભથી. બિલાડીને તમે દૂધ પીવડાવો તો તમે જોશો તો એ જીભ આગળ કાઢીને દૂધ ચાટશે, એ જીભથી આવશે. જીભમાં કયો રંગ છે, લીલો, જીભમાં રંગ આવશે લીલો, બરાબર છે. ચલો હવે આવશે હાથી, તો હાથીને તમે જોશો કે એ મોટા ભાગે સૂંઢથી પીશે, બરાબર છે. તો એ પણ એનું મોઢું એટલે હોઠ, હોઠથી આવશે, બરાબર છે. હોઠથી આવે એટલે એમાં કયો રંગ આવે, લાલ. કયો રંગ આવશે, લાલ. ચલો વાઘ, તો વાઘ તમે જોશો તો એ પણ એક બિલાડીના જેવો જ, એમનો બિલાડીની જાતમાં જ એમનો આવી જાય વાઘ. તો તમે જોશો બિલાડી જીભથી પાણી પીએ તો આ વાઘ પણ જીભથી પીશે, તો જીભમાં કયો રંગ આવશે, લીલો, બરાબર છે. ચલો શિયાળ, તો શિયાળ પણ જીભથી પાણી પીશે. તમે જ્યારે તળાવ કિનારે કે ક્યાં પાણી પીવા જાય, ક્યાંક ચિત્રમાં કે તમે ટીવીની અંદર દ્રશ્યમાં તમે જોયું હશે, તો શિયાળ જીભ
જીભ આગળ કાઢીને પાણી પીશું, જીભથી ચાખીને. એટલે જીભથી પીતા હોય એમાં લીલો, બરાબર છે? તો હવે આપણું અહીંયા તમે જોઈ લીધું કે જીભથી અને હોઠથી પાણી પીતા હોય તેવા પ્રાણીઓ, તો જીભથી પીતા હોય એમાં અમે લીલો રંગ લખ્યો છે, હોઠથી પીતા હોય તેમાં લાલ રંગ લખેલો છે. તો તમે પુસ્તકના પાના નંબર 4 ની અંદર કલર આવી રીતે પૂરવાનો છે, બરાબર છે? તો આ થયું જીભથી. તો લીલો ક્યાં ક્યાં છે, જીભથી કોણ કોણ? તો કૂતરો, પછી સિંહ, બિલાડી, વાઘ અને શિયાળ, આ જીભથી પીસે. અને હોઠથી, હોઠથી લાલ રંગ જેમાં જેમાં હોય એ આપણે બોલશું ગાય, વાંદરો, હરણ, ભેંસ, ગધેડો, બકરી અને હાથી, આટલા હોઠથી પાણી પીએ છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે પ્રાણીઓ પાણી પીવા માટે હોઠનો ઉપયોગ કરે છે અને જીભનો ઉપયોગ કરે છે. તો આ તમારે પાઠ્યપુસ્તકના પાના નંબર 4 ની અંદર નીચે જે ચિત્રો આપેલા છે એમાં મેં જે કલર પણ તમને લખી દીધું.